ઉડાન વિદ્યાલય વિષય ગણિત પ્રકરણ 12 એની અંદર આપણે દાખલા નંબર 11 સરવાળા કરો. હવે જુઓ બાળક મિત્રો, અહીંયા આપણને સરવાળા આપે છે. આપણે દાખલા નંબર 9 10 ગણી ગયા, એમાં પણ સરવાળા અને બાદબાકી હતા, એ જ પ્રમાણેના સરવાળા અહીંયા આપણે કરવાના છે. એ જ પ્રમાણે કિગ્રા અને ગ્રામના અલગ અલગ એકમ આપ્યા છે, તો ભાગ પાડવાના અને પછી કિગ્રાના એકમમાં કિગ્રા લખવાનું અને ગ્રામના એકમમાં ગ્રામ લખવાનું અને એકમના સ્થાનથી આપણે સરવાળો કરવાની શરૂઆત કરવાની. તો અહીંયા જુઓ, શૂન્યમાં શૂન્ય ઉમેરીએ તો શૂન્ય, ચારમાં છ ઉમેરો તો છ ચાર દસ ની શૂન્ય, વધી એક, સાત ને બે નવ, નવ ને એક દસ ની શૂન્ય, વધી એક, નવ ને ચાર તેર, તેર ને એક ચૌદ, ચૌદ નો ચોગડો, વધી એક, ત્રણ ને ચાર, ચાર ને બે છ, એટલે આપણને જવાબ કેટલો મળ્યો? 64 કિગ્રા, બરાબર. ત્યાર પછી અહીંયા જુઓ કે બીજો કે 58 કિગ્રા અને 350 ગ્રામ વત્તા 42 કિગ્રા અને 650 ગ્રામ. કિગ્રા અને ગ્રામ અલગ અલગ એકમ આપેલા છે, એટલે આપણે અલગ અલગ એકમ લઈશું અને એકમના સાથે સરવાળો કરતા શૂન્યમાં શૂન્ય ઉમેરીએ તો શૂન્ય, પાંચમાં પાંચ ઉમેરતા દસ, વધી એક, છ ને ત્રણ નવ, નવમાં એક ઉમેરીએ તો દસ, વધી એક, આઠ ને એક નવ, નવમાં બે ઉમેરો તો અગિયાર, વધી એક, પાંચ ને ચાર નવ, નવમાં એક ઉમેરો તો દસ, એટલે કે 101 કિગ્રા આપણો જવાબ આવ્યો. આગળ આપણને રકમ આપી છે કે ભાઈ 160 કિગ્રા અને 950 ગ્રામ વત્તા 60 કિગ્રા અને 50 ગ્રામ વત્તા 500 ગ્રામ. હવે આપણે કિગ્રા અને ગ્રામ અલગ અલગ આપી છે, એટલે એનો એકમ અલગ અલગ પાડી અને સરવાળો કરશું, એકમના સ્થાનથી શરૂઆત કરશું. પણ અહીંયા શું ધ્યાન રાખવાનું છે, જો બાળક મિત્રો 160 કિગ્રા અને 950 ગ્રામ આપણે લખ્યું, પછી 60 કિગ્રા અને 50 ગ્રામ આપ્યું છે, તો 50 ગ્રામ લખીએ ત્યારે એકમની નીચે જ એકમ મૂકવાનું અને આપણને ભૂલ ના થાય એટલે ડાબી બાજુ એક શૂન્ય મૂકી દેવાનું. એ જ પ્રમાણે અહીંયા એકમની નીચે એકમ કરી અને 60 લખવાનું અને ભૂલ ના થાય એટલે આપણે કિગ્રામાં આગળના સ્થાનમાં એને શૂન્ય મૂકી દઈશું. 500 ગ્રામ લીધું છે એટલે 500 ગ્રામ લખી અને કિગ્રાના સ્થાનમાં શૂન્ય મૂકી દેવાનું, જેથી આપણા લખવામાં ગણવામાં ભૂલ પડે નહીં. હવે આપણે સરવાળો કરીએ, શૂન્યમાં શૂન્ય ઉમેરીએ તો શૂન્ય, પાંચ ને પાંચ દસ ની શૂન્ય, વધી પડી એક, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, વધી એક, એકમાં શૂન્ય ઉમેરો તો એક, છ ને છ બાર, બાર નો બગડો, વધી એક, એક ને એક બે, એટલે કે 221 કિગ્રા અને 500 ગ્રામ આપણો જવાબ આવ્યો. ત્યારબાદ ચોથો દાખલો જુઓ કે 200 કિગ્રા અને 200 ગ્રામ વત્તા 100 કિગ્રા અને 100 ગ્રામ વત્તા 700 ગ્રામ. તો હવે અહીંયા જુઓ, કિગ્રા અને ગ્રામ અલગ અલગ એકમ આપેલા છે, એટલે આપણે જુદા જુદા એકમો પાડી ભાગ પાડી અને હવે કિગ્રાના ખાનામાં કિગ્રા લખીશું અને ગ્રામના ખાનામાં ગ્રામ લખીશું. એકમના સ્થાનથી સરવાળો કરીશું, અહીંયા એકલું 700 ગ્રામ આપ્યું છે એટલે કિગ્રાના સ્થાનમાં આપણે શૂન્ય શૂન્ય કરી દઈએ, જેથી આપણા સરવાળામાં કોઈ ભૂલ પડે નહીં. હવે એકમના સ્થાનમાં શૂન્ય આવે છે, તે શૂન્યમાં શૂન્ય ઉમેરતા શૂન્ય, શૂન્યમાં શૂન્ય ઉમેરતા શૂન્ય, સાત બે ને એક ત્રણ, ત્રણમાં સાત ઉમેરો એટલે દસ ની શૂન્ય, વધી પડી એક, હવે એકમાં શૂન્ય ઉમેરતા એક, શૂન્યના શૂન્ય, બેમાં એક ઉમેરો એટલે કે ત્રણ. તો આપણો જવાબ આવ્યો 301 કિગ્રા આપણો જવાબ આવ્યો, બરાબર. તો આ રીતે બાળક મિત્રો તમે તમારા દાખલા ગણી શકો છો. અને હા બાળક મિત્રો, બીજી વાત કે ભાઈ પ્રેક્ટિસ વર્કમાં તમને આ રીતના બીજા ટોટલ 10 દાખલા આપેલા છે, તો આપણે અહીંયા મેં તમને 4 દાખલા જુદી જુદી રીતના કરાવડાયા, તમારે જાતે તમારા ગણિત વિષયની નોટમાં આ બધા જ દાખલા તમારે ગણવાના રહેશે. તમે જેટલી વધુ પ્રેક્ટિસ કરશો ને બાળક મિત્રો, એટલા તમને વધારે ઝડપથી દાખલા અને સરવાળા આવડી જશે.